હેલો મિત્રો, કેમ છો બધા? ફરી એકવાર મારી નવી રેસીપી સાથે સ્વાગત છે તમારું મારી ચેનલ ઈટ એન્ડ એન્જોય વિથ પ્રતિકમાં। તો આજે હું તમારી સાથે શેર કરીશ દેશી દૂધીનું શાક। બિલકુલ નવી જ રીતે આપણે આજે દૂધીનું શાક બનાવશું। જો તમને દૂધીનું શાક ભાવતું ના હોય તો તમે આ મારી રેસીપી જોઈને દૂધીનું શાક બનાવશો તો તમે ખાતા પણ નહીં ધરાવ તેવું બનશે। તો ચાલો મિત્રો બનાવવાનું ચાલુ કરીએ દૂધીનું શાક। મિત્રો તમને આ મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। શાક માટેની આપણે સામગ્રી જોઈ લઈએ। મરચાં, લસણ, આદુ, ડુંગળી, ટામેટાં અને દૂધી। તો હવે મિત્રો આપણે શાકભાજીને સમારી લઈએ। તો મિત્રો આ દૂધીનું શાક તો આપણા ઘરમાં બનતું જ હોય, પણ આજે આપણે કંઈક અલગ રીતે બનાવશું। તો આ દૂધીનું કટિંગ આપણે જે નોર્મલ રીતે કરતા હોય એવી રીતે નથી કરવાનું, આપણે આ રીતે કરીશું। તો હવે ટમેટાના આપણે ટુકડા નથી કરવાના, ટમેટાને આ રીતે આપણે ખમણી લઈશું। મરચાંનું આ રીતે કટિંગ કરીને લસણ અને મરચાંને આપણે કટરમાં કાઢવાના છે। શાકભાજી આપણે આ રીતે સમારીને તૈયાર કરી લીધું છે। તો હવે આપણે કડાઈમાં તેલ મૂકીને દૂધીને ધીમા તાપે ફ્રાય કરી લેશું। હળવે હળવે આને ફેરવતા રહીશું। હવે મિત્રો આપણે શાકનો વઘાર કરીશું। વઘાર કરવા માટે મેં 1 ચમચા જેટલું તેલ લીધું છે, આખું જીરું, 1 ચપટી હિંગ, મરચાં લસણની પેસ્ટ નાખશું, ડુંગળી નાખશું। હવે બરાબર મિક્સ કરી લઈએ। ડુંગળી આપણી તેલમાં સારી રીતે સડી ગઈ છે, તો હવે આપણે આદુ નાખશું। આદુ નાખ્યા પછી પાછું એક વખત મિક્સ કરી લઈએ। હવે આપણે અડધી ચમચી હળદર નાખશું, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું। હવે આપણે છીણેલા ટમેટાં નાખશું। હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈએ। એક ચપટી જેટલી કસૂરી મેથી નાખશું। હવે તો મિત્રો તમે જોઈ શકો છો આપણો બધો મસાલો તેલમાં ચડી ગયો છે, તેલ પણ ઉપર આવી ગયું છે। તો હવે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખીને શાકને સડવા દઈશું। હવે મિત્રો આપણી ફ્રાય કરેલી દૂધી નાખશું। હવે આને મિક્સ કરીને ઢાંકીને ચડવા દઈશું।
જો મિત્રો આપણું શાક સડી ગયું છે. હવે આપણે આને નીચે ઉતારીને લીલા ધાણા નાખીને સર્વ કરીએ.